અમારી ભરતી 2015 ની જીપીએસસી આસિસ્ટન્ટ પ્રોફેસર અને લેક્ચરર ની હતી. અમે 278 કેન્ડિડેટ છીએ કે જેના હજુ પોસ્ટિંગ ઓર્ડર 1.5 વર્ષ થયા બાકી છે. અમને ડીટી દ્વારા કહેવામાં આવેલું હતું કે તમારા લોકો ઉપર એડોક અને કરાર આધારિત લોકો દ્વારા સ્ટે લાવેલો છે, તો અમે એના માટે થઈ એ સ્ટે હટાવવા માટે થઈને 11 લાખ રૂપિયા ખર્ચી પ્રાઇવેટ વકીલ રોકી અને અમે સ્ટે હટાવેલો છે. એ સ્ટે હટ્યા એને બી 4 મહિના થઈ ગયા અને ટોટલ અમારા જે રિક્રુટમેન્ટનું જે રિઝલ્ટ આવ્યું, ઇન્ટરવ્યૂનું રિઝલ્ટ આવ્યું, એને તો અત્યાર સુધી 1 વર્ષ અને 3 મહિના થઈ ગયા છે, છતાં અત્યાર સુધી અમને કોઈ પણ નિમણૂક પ્રક્રિયાનો ઓર્ડર આપેલા નથી. અને બીજી વસ્તુ કે અમે આના માટે થઈ મંત્રીશ્રીઓ, ડીટીઈના અધિકારીઓ, શિક્ષણ વિભાગ સાથે અમે કેટલી વખત 50 થી 60 વખત ધક્કા ખાયેલા છે, લાખો આવેદનપત્રો મોકલેલા છે, કેટલી પણ ટ્વીટો કરેલી છે, છતાં હજુ સુધી અમને કોઈ પરિણામ આપેલું નથી. હા, એ વાત સાચી કે અમારામાં થી જે 2 બ્રાન્ચ હતી, કોમ્પ્યુટર અને આઈટી, એ લોકોને એને ઓર્ડર મળી ગયેલા છે, પણ અમારો શું વાંક? એ બધી જ ભરતી પ્રક્રિયા જો અમારી સાથે જ થયેલી હોય અને અમારી સાથે જ જો રિઝલ્ટ આવેલું હોય, અમારી સાથે જ જો સ્ટે હટેલો હોય, તો અમને ઓર્ડર આપવામાં શું વાંક છે? એ સરકારશ્રીને વિનંતી છે કે જલ્દી કરી અને અમને ઓર્ડર આપે. મેં જીપીએસસીની ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજીસ માટે લેક્ચરરની એક્ઝામ પાસ કરેલી છે. 2015માં ભરતી પ્રક્રિયા શરૂ થઈ હતી. અત્યારે 2020નું વર્ષ ચાલી રહ્યું છે. અમારી ભરતી પ્રક્રિયા એની પંચવર્ષીય યોજના પૂર્ણ કરવા તરફ જઈ રહી છે અને આ માટે હું સરકારને અભિનંદન પાઠવવા માગું છું. અને હજુ સુધી અમને નિમણૂકના પત્રો મળેલા નથી, એટલે અમે અમારા નિમણૂક લેવા માટે સરકારશ્રીના લગભગ 50 થી 60 વખત ધક્કા ખાધા છે. કોઈ પણ એવો અમારા સંલગ્ન ખાતાનો અધિકારી કે મંત્રી નહીં હોય કે ઇવન મુખ્યમંત્રી પણ, અમે દરેક લોકોને અમારી રજૂઆત કરી ચૂક્યા છે, પણ એનું પરિણામ હજુ સુધી અમને શૂન્ય જ મળ્યું છે. હજુ સુધી અમને ઓર્ડર મળેલા નથી. જો ટૂંક સમયમાં અમને ઓર્ડર નહીં મળે તો અમે ડીટીઈ ખાતે ઉપવાસ આંદોલન કરવાના મૂડમાં છીએ અને જો અમને ઓર્ડર આપી દેવામાં આવે તો સારું છે, તો અમારે આવું કંઈ ના કરવું પડે. બાકી ડીટીઈ ખાતે અમે ઉપવાસ આંદોલન કરવાના છીએ, જેના માટે સરકાર તૈયાર રહે. ગુજરાતમાં 47,000 ટેટ 2 પાસ કરેલા ઉમેદવારો છેલ્લા 3 વર્ષથી બેરોજગાર બેઠા છે. સરકાર દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવી છે. 3,000 વિદ્યા સહાયકની ભરતી દિવાળી પછી તુરંત હાથ ધરવામાં આવશે, પરંતુ જેને 8 મહિના જેટલો સમય વીતી ગયો છે, હાલમાં કોરોનાની મહામારી છે એટલે દરેક ઉમેદવારો ટ્વિટર ઉપર આંદોલન કરી રહ્યા છીએ. સરકારને અમે કહેવા માગીએ છીએ કે જીઆરનું તાત્કાલિક સોલ્યુશન લાવો, જેના કારણે અનેક ભરતીઓ જે અટકેલી પડી છે, જેના કારણે લાખો ઉમેદવારોનું ભાવિ છે અંધકારમય બન્યું છે. ત્યારે આજે ફરીવાર ટ્વિટર અભિયાન અમે ચાલુ કરવાના છીએ અને જીઆરના કારણે જે ભરતી અટકી પડી છે, જે વિવાદિત ઠરાવના કારણે ભરતી અટકી પડી છે, એ વિવાદિત ઠરાવનું નિરાકરણ લાવવામાં આવે એવી સરકારને વિનંતી કરું છું. હું છું ભરવાડ પારો, TET 1 પાસ ઉમેદવાર. 1 થી 5ની અંદર છેલ્લા 3 વર્ષથી એક પણ ભરતી કરવામાં આવી નથી. TET 1 પાસ ઉમેદવારોએ શિક્ષણ વિભાગની તમામ ઓફિસથી માંડીને શિક્ષણ મંત્રી સુધી ઘણી રજૂઆત કરી હોવા છતાં કોઈ ભરતી થઈ રહી નથી. 2015ની અંદર TET 1ની જે રિઝલ્ટ છે તેની વેલિડિટી પણ જલ્દીથી જલ્દી પૂરી થઈ રહી છે અને સાથે સાથે ઘણા ઉમેદવારોની વયમર્યાદા પણ પૂરી થઈ રહી છે. તો સરકાર અમારી વેદનાને વાચા આપી જલ્દીથી ભરતી અંગે કોઈ નિર્ણય લે. મારું નામ પટેલ પ્રિયંકા છે, હું મહેસાણા જિલ્લામાંથી આવું છું. હું TET 2 પાસ ઉમેદવાર છું. આજે ગુજરાતમાં 47,000 TET 2 પાસ ઉમેદવાર બેરોજગાર છે. શિક્ષણ મંત્રીએ દિવાળી પછી તરત જ 3,000 વિદ્યા સહાયકની ભરતી કરીશું એવું કહ્યું હતું, પરંતુ જેને 8 મહિના આજે પૂર્ણ થયા, હજુ સરકારશ્રીએ કોઈ ભરતી પ્રક્રિયા ચાલુ કરી નથી. હવે અમારી ઉંમર મર્યાદા પૂર્ણ થવાને આરે છે, જેથી જીઆરનું તાત્કાલિક ધોરણે સોલ્યુશન લાવીને અમારી ભરતી પ્રક્રિયા જલ્દીમાં પૂર્ણ કરો તેવી સરકારશ્રીને નમ્ર વિનંતી છે. હું મનોજ રાણપુરા, હું ભાવનગરનો વતની છું. હું એક TAT પાસ બેરોજગાર ઉમેદવાર છું. અમારી ભરતી છેલ્લા 3 વર્ષથી અટકેલી છે. શિક્ષણ સહાયકની ભરતીની અંદર ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળા સરકારીની જાહેરાત આવી ગઈ છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ પતી ગયું છે, પરંતુ 6 મહિનાથી હજી કોઈ પ્રોસેસ છે આગળ વધેલી નથી. તો અમારી સરકારની વિનંતી છે કે વહેલામાં વહેલી તકે ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જાહેરાત આપવામાં આવે અને જીઆરનું સોલ્યુશન વહેલી તકે છે એ કરવામાં આવે. હું બાબુ જોશી, બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનો બિન સચિવાલયની પરીક્ષાની કાગડા ડોળે રાહ જોતો ઉમેદવાર છું. સરકારને મારી નમ્ર અપીલ છે કે જીઆર જો કનડગત હોય તો એનું તાત્કાલિક સોલ્યુશન લાવવામાં આવે અને ભરતી પ્રક્રિયા બિન સચિવાલયની પૂર્ણ કરવામાં આવે એવી અમારી માંગ છે. નમસ્કાર, હું છું રોહિત માળી, હું બનાસકાંઠાનો વતની છું. મારે જીપીએસસી એઓનું ઇન્ટરવ્યૂ 1/8/2018 જીઆરના કારણે પેન્ડિંગમાં છે અને 21 જેવી ભરતીઓ
જીઆરના કારણે પેન્ડિંગમાં છે, તો હું સરકારને વિનંતી કરું છું કે જલ્દીથી જલ્દી આ જીઆરનું બંધારણીય રીતે નિરાકરણ લાવવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીનું મનોબળ જળવાઈ રહે. ખૂબ ખૂબ ધન્યવાદ.